આજે આપણે સંગીતના ચેપ્ટરનો બે ફોર્મ્યુલા જોઈએ કે જેનો એમસીક્યુ અને ગુજકેટમાં ઉપયોગ કરી શકાય અને મોટે ભાગે આવા એક્ઝામ્પલ એમસીક્યુમાં પૂછાતા આવે છે અહીંયા આપી છે જો કેપિટલ એ એ n ક્રોસ n કક્ષાનો શ્રેણિક હોય n ક્રોસ n કક્ષાનો શ્રેણિક મતલબ ચોરસ શ્રેણિક હોવો જરૂરી છે નંબર 1 ડિટર્મિનન્ટ એટલે કે નિશ્ચય k into a is equal to k to the power n n શું છે તો આ કક્ષા જે છે એમાં n ક્રોસ n છે એમાં n છે into a આને એક્ઝામ્પલ થી સમજીએ જો a એ 3 ક્રોસ 3 શ્રેણિક હોય અને a equal to 2b શ્રેણિક a બરાબર 2 into શ્રેણિક b તો ડિટર્મિનન્ટ a ની વેલ્યુ ખાલી જગ્યા ડિટર્મિનન્ટ a ની વેલ્યુ ડિટર્મિનન્ટ b ના સંદર્ભમાં શું થાય એવું પૂછે છે એટલે ચારે ચાર ઓપ્શન ડિટર્મિનન્ટ b સ્વરૂપે આપેલા છે તો આપણી પાસે આ પરિણામ છે a equal to 2b બંને બાજુ ડિટર્મિનન્ટ લઈએ 2 into b a ની કક્ષા 3 ક્રોસ 3 થઈ તો b ની કક્ષા પણ 3 ક્રોસ 3 થાય કેમ કે બંને શ્રેણિક સમાન છે બંને શ્રેણિક સમાન ક્યારે હોય બંને ની કક્ષા સરખી હોય તો અને આની સાથે સરખાવો તો શું થશે k જે છે અહીંયા 2 છે એટલે 2 to the power n n શું છે કક્ષા કોની કક્ષા એ b ની કક્ષા b ની કક્ષાનો 3 ક્રોસ 3 છે એટલે અહીંયા 3 આવશે into determinant b એટલે કે a into determinant b આ મેથડ દ્વારા ખબર નથી તો આપણે શું કરવું પડે શ્રેણિક b ને 2 વડે ગુણાકાર કરવો પડે શ્રેણિક b ને 2 વડે ગુણાકાર કર્યો એટલે કે 9 9 ઘટક ને 2 વડે ગુણાકાર કર્યો અને પછી આનો ડિટર્મિનન્ટ લીધો એટલે ડિટર્મિનન્ટ લઈએ એટલે પહેલી હારમાંથી 2 કોમન બીજી હારમાંથી 2 કોમન અને ત્રીજી હારમાંથી 2 કોમન ત્રણેય હારમાંથી 2 કોમન થાય એટલે અહીં 2 નો ઘન લખ્યો અને ડિટર્મિનન્ટ b રહ્યા ઇક્વલ ટુ 8 ઇન્ટુ ડિટર્મિનન્ટ આ પ્રમાણે પણ સોલ્વ થઈ શકે બીજી એક ફોર્મ્યુલા છે a ઇન્ટુ એડજોઇન્ટ a તો શું થાય એડજોઇન્ટ a ઇન્ટુ a એટલે આ ક્રમના નિયમનું અહીંયા પાલન થશે ગુણાકારનો ક્રમ નથી અને એની વેલ્યુ છે એમ કહે છે કે ડિટર્મિનન્ટ a ઇન્ટુ i ડિટર્મિનન્ટ a એટલે એનો નિશ્ચય i શું છે એકમ શ્રેણી છે એના પર એક એક્ઝામ્પલ સમજીએ જો a ઇક્વલ ટુ 213421312 તો એમ કહે છે કે a ઇન્ટુ એડજોઇન્ટ a શું થાય હવે અહીંયા એડજોઇન્ટ શોધવાની જરૂર નથી એડજોઇન્ટ શોધવા જશો તો કેટલો બધો ટાઈમ લાગશે અને પાછો અહીંયા ગુણાકાર આવે છે તો આનો સીધો જ આન્સર શું આન્સર ડિટર્મિનન્ટ a ઇન્ટુ i ડિટર્મિનન્ટ a પહેલા શોધવાના ડિટર્મિનન્ટ a એટલે કે a નો નિશ્ચય શું થશે પહેલી હાર પ્રમાણે આનું સાદું પાવું નિશ્ચય સમજી લેવાનું પહેલા તો 2 ઇન્ટુ 4 માઇનસ 1 એટલે કે 3 માઇનસ 1 ઇન્ટુ 8 માઇનસ 3 એટલે કે 5 પ્લસ 3 ઇન્ટુ 4 માઇનસ 6 4 માઇનસ 6 એટલે કે માઇનસ 2 આ થયા પ્લસ 6 માઇનસ 5 માઇનસ 6 એટલે કે માઇનસ 5 ડિટર્મિનન્ટ એ મળે આપણને માઇનસ 5 એટલે આપણો આન્સર શું આવશે માઇનસ 5 ઇન્ટુ i બરાબર છે આપણો આન્સર ડિટર્મિનન્ટ a ઇન્ટુ i એટલે કે માઇનસ 5 ઇન્ટુ i આન્સર શું આવશે અહીંયા આ રીતે આપેલ છે એક ત્રીજી ફોર્મ્યુલા જોઈએ કે જો a એ n ક્રોસ n કક્ષાનો શ્રેણિક હોય તો ડિટર્મિનન્ટ એડજોઇન્ટ a ઇઝ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ a ટુ ધી પાવર n માઇનસ 1 એવું કહે છે કે a નો સહઅવયવ શ્રેણિક શોધો અને એનો નિશ્ચયક શોધો નિશ્ચયક તમને કોઈ વાસ્તવિક સંખ્યા આપે અને a વાસ્તવિક સંખ્યા શું છે તો a નો જે નિશ્ચયક છે એની n માઇનસ 1 ઘાત જેટલું આનું મૂલ્ય થશે આને એક એક્ઝામ્પલથી સમજીએ જો b ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ a ઇન્ટુ a ઇન્વર્સ અને ડિટર્મિનન્ટ a ઇક્વલ ટુ માઇનસ 2 તો ડિટર્મિનન્ટ b ઇક્વલ ટુ બ્લેન્ક તમને શ્રેણિક b આવે છે અને શ્રેણિક a નો નિશ્ચયક આવે છે માઇનસ 2 b ઇક્વલ ટુ a ઇન્ટુ a ઇન્વર્સ ગુણ્યા છે b ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ a ઇન્ટુ a ઇન્વર્સ ગુણ્યા આપેલા છે બરાબર
determinant A into A inverse એટલે 1 upon determinant A into adjoint A. Determinant A determinant A અહીં કેન્સલ થાય છે. અને એ રહ્યા adjoint A. એટલે B સાથે શું થયો? Adjoint A. હવે મારે શોધવા છે determinant B. હું બંને બાજુ determinant લઉં છું. Determinant adjoint A તો શું થાય છે? કે જે શ્રેણી A છે એનું નિશ્ચાયક છે એની કેટલી ઘાત જેટલી કક્ષા હોય એનાથી એક ઘાત ઓછી n - 1 એટલે કે અહીંયા 3 - 1 એટલે ડિટરમિનન્ટ a સ્ક્વેર ડિટરમિનન્ટ a અહીં આપે છે - 2 - 2 નો સ્ક્વેર 4 એટલે આપણો આન્સર અહીં શું થશે 4 બીજો એક્ઝામ્પલ જો a એ 3 ક્રોસ 3 सामान्य चौरस रेडिक होय तो एडजॉइंट ऑफ ए क्यूब नो डिटरमिनेंट इज इक्वल टू ब्लैंक. चलो ये जो डिटरमिनेंट एडजॉइंट ए क्यूब पहला तो अपन ने ए क्यूब की कक्षा खबर होवी जोइए. ए की कक्षा 3 क्रॉस 3 है तो ए क्यूब के लिए थाय 3 क्रॉस 3 થશે a इनटू a इनटू a એટલે 3 ક્રોસ 3 કક્ષા થશે એટલે આનો આન્સર આનો પ્રમાણે શું થાય જે અહીંયા શ્રેણિક વપરાયો છે એ શ્રેણિક એનો ડિટરમિનન્ટ અને એની n - 1 ઘાત n તરીકે કેટલા છે અહીંયા 1 ક્યુબ ની કક્ષા 1 ક્યુબ ની કક્ષા છે n ક્રોસ n એટલે કે 3 ક્રોસ 3 અહીંયા 3 ક્રોસ 3 છે એની કક્ષા 3 ક્રોસ 3 1 ક્યુબ ની કક્ષા પણ 3 ક્રોસ 3 એટલે a ક્યુબ નો ડિટરમિનન્ટ શોધ્યો અને એની n - 1 ઘાત n એટલે 3 3 - 1 એટલે ડિટરમિનન્ટ a ક્યુબ = 2 a = 6 રાઈટ છે. અહીંયા આનો ઉપયોગ કર્યો છે સમજો આ 6 કેટલે લખેલા છે તો ડિટરમિનન્ટ a = n = ડિટરમિનન્ટ a ફોલ્ડ છે આનો અહીંયા ઉપયોગ કર્યો છે. यह से determinant a cube and a square तो आ 3 क्या जसे determinant नी बार ले 3 into 2 6 हम लो आंसर केलो छो आनो दिया दाच आतो जो के सामान्य नोच छे आपने खबर अच्छे एक नो एक्जाम्बल जो ही जो 3 cross 3 श्रेणिक a माटे determinant 5 into adjoint A equal to 5 होय तो determinant A equal to blank आपरा चार ऑप्शन छे समझ जो बराबर અહીંયા આપે છે તમને determinant 5 into adjoint A is equal to 5 adjoint A એક શ્રેણિક છે એ શ્રેણિકની કક્ષા કેટલી છે जो a ની કક્ષા 3 ક્રોસ 3 હોય તો એના સહઅવયવ જ એડજોઇન્ટ a ની કક્ષા પણ 3 ક્રોસ 3 હોય એટલે આ એક આપણો શ્રેણિક છે અને આ કોઈ વાસ્તવિક સંખ્યા છે. પહેલી નોંધ જુઓ ડિટરમિનન્ટ k a is equal to k to the power n into ડિટરમિનન્ટ a એટલે શું થશે અહીંયા k ની વેલ્યુ છે 5 5 to the power કેટલા n n એટલે શું અહીંયા कक्षा कक्षा के लिए 3 क्रॉस 3 એટલે અહીંયા 3 ઇનટુ એડજોઇન્ટ ઓફ a નો ડિટરમિનન્ટ ઇઝ ઇક્વલ ટુ 5 બરાબર છે. આ છેદમાં જશે તો એડજોઇન્ટ a નો ડિટરમિનન્ટ 1 upon 25 બરાબર 5 5 અહીં કેન્સલ થાય 1 / 25 અહીં રહેશે. હવે આપણને પૂછાય છે ડિટરમિનન્ટ a ડિટરમિનન્ટ એડજોઇન્ટ ડિટરમિનન્ટ એડજોઇન્ટ અહીં આપેલા છે એના સહઅવયવ શ્રેણિકના નિશ્ચયકનું મૂલ્ય કેટલું તો ડિટરમિનન્ટ a ટુ ધ પાવર n - 1 n એટલે 3 3 - 1 3 - 1 એટલે કે 2 1 upon 25 અહીંયા સ્ક્વેર છે મારે સ્ક્વેર નથી જોઈતા તો ડિટરમિનન્ટ કેટલા + - 1/5 આ માનાંક નથી આ ડિટરમિનન્ટ છે
એટલે પ્લસ માઈનસ બંને વેલ્યુ કિંમતો છે આપણો આન્સર છે મિત્રો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો આ વિડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા વિડિયોને જેમ બને એમ મહત્તમ સ્ટુડન્ટ સુધી શેર કરવાનો બરાબર છે